વાગી ગયા છે સવારના 10। આજની બ્લોગની શરૂઆત હું કરું છું। આજ કામવાળા બેન નથી આવ્યા એટલે ભાભી નકરું કામ કરે છે, કચરા પોતા ભાભી કરે છે આજે। અને હા, આજ ભાભીને ઈ મેરેજમાં જવાના છે, તો આજ સપના પણ બ્લોગમાં આવવાની। ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ન્યૂ બ્લોગ। ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ। તો આજનો બ્લોગ તો ચિંતનભાઈ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજ મારા કામવાળા બેન નહોતા આવવાના, તો હું ફ્રી નહોતી એટલે। પણ તો એવું થયું કે બધાને ગુડ મોર્નિંગ કહી દઉં, કે રોજ કહેતી હોય એટલે ગમે નહીં કે જ્યારે ન બોલી હોય ત્યાં સુધી એમ। તો આજે અમે મેરેજમાં જવાના છીએ, ત્યાં અમારા ફેમિલીમાં બધાને લોકોને મળશું, ખૂબ એન્જોય કરશું અને ત્યાંનો માહોલ બી બતાવશું કે કેવો છે કેવો નહીં। અને અમારા ચિંતનભાઈની તબિયત થોડી ખરાબ છે એટલે થોડુંક બોલવામાં બી અમને પ્રોબ્લેમ થાય છે। જોઈએ આગળ અને મળીએ છેક સુધી વિડીયોમાં। તો ફ્રેન્ડ્સ, આજનો પ્રશ્ન ચિંતનભાઈ કરશે કે જોઈએ હવે એમનો શું સવાલ છે તે હવે ચિંતનભાઈ હમણાં પૂછશે તમને લોકોને। એક કરો સવાલ સાંભળ્યા પછી તરત જ જવાબ આપજો, તરત કોમેન્ટ કરજો, બરાબર? આનાથી સાબિત થાય તમારો આઈક્યુ લેવલ કેટલો છે, બરાબર? સવાલ એ છે, સગનની મમ્મીને 3 છોકરા છે, એકનું નામ સોમ, એકનું નામ મંગળ, તો ત્રીજા પુત્રનું નામ શું છે? કોમેન્ટ કરો। વાહ, ખૂબ સરસ સવાલ છે અને સાવ ઈઝી પણ લાગે છે આ સવાલ। તો આજે જરૂરથી કોમેન્ટ કરજો, વહેલા તે પહેલાં જેમનું વહેલું કોમેન્ટમાં નામ આવશે તેની અમે વિડીયોમાં રજૂઆત કરશું। અને આગળ બી તમને એક મોકો બી મળે કે હું આગળ આવું તો મારો વિડીયોમાં નામ બી આવે ને મારું નામ બી જાહેર થાય। તો સરસ સવાલ છે, એ સવાલનો જવાબ જરૂર આપજો અને કોમેન્ટ બી પ્લીઝ કરજો। ફ્રેન્ડ્સ, તો हम રેડી હો ગયે। તો હું અત્યારે હવે જાશ સપનાને લેવા માટે, સપનાને લઈને જાશ મેરેજમાં અને ત્યાં જઈને જોઈએ હવે। મમ્મી, આંટી, બા બધા ફોન કરે છે કે ક્યારે આવો ક્યારે આવો, પણ આજે મારે કામ બહુ જ હતું એટલે હું બધું કામ પતાવીને જાઉં તો નિરાતે શાંતિથી બેસાય, નહીં તો પછી ત્યાં બી આપણને મન ન લાગે મેરેજમાં ને ઘરે કામ છે એવું થયા કરે। તો હવે જઈએ અમે। તો ફાઇનલી હું સપનાની ઘરે પહોંચી ગઈ છું સપનાને લેવા માટે। એણે પણ મારી જેવો સેમ ડ્રેસ પહેર્યો છે, તો અમે બે સેમ કોસ્ટ્યુમ લીધા છે અને અમે સાથે પહેરીએ પણ છીએ। ચિંતનભાઈના સાસુ જો અમે વિડીયો ઉતારીને તો જોઈ નશા કરે છે। કેમ છે માસી, સારું ને? જય યોગેશ્વર। તો હવે અહીંયાથી જઈએ મેરેજમાં। ફાઇનલી અમે મેરેજમાં પહોંચી ગયા છીએ। ફ્રેન્ડ્સ, તો આજે ચિંતનભાઈ કેટલા ખુશ છે કે સપના આજે અહીંયા મળી, અને મહેમાનને મળ્યા એની ખુશી નથી ને એટલી સપનાને મળ્યા હોય ને એટલી ખુશી છે। સાચું? ઘરે બીમાર હતું। ફ્રેન્ડ્સ, તો ફાઇનલી મેરેજમાંથી આવી ગયા છે ને સપના પણ આજે અમારા ઘરે પણ આવી ગઈ છે। મારો દીકરો પણ સ્કૂલેથી આવી ગયો છે। આજે પેરોટ ડે હતો તો આજે પેરોટ કપડાં પહેરીને ગયો તો મારો દીકરો, અને રસ્તામાં આંટીના ચપ્પલ જોઈ ગયો તો એને ખબર પડી ગઈ કે આંટી આવી છે, તો બહુ ખુશ થઈ ગયો હેતાંશ। તો ફાઇનલી અમે ડોટર ક્લાસીસમાં પહોંચી ગયા છીએ, હું ને સપના। તો જોઈએ આગળની પ્રેક્ટિસ કેવી છે કેવી। ફ્રેન્ડ્સ, ફાઇનલી રેડી થઈ ગયા છીએ, જવાનું છે જમવા। લગ્નનું જમીને થાકી ગયેલા લોકો જો ફ્રૂટ ઉપર ઉતરી પડ્યા છે કે ત્યાં જઈને જમવું નહીં ને એટલે અહીંયા ઘરેથી ને જમીન જાય। ના સાસુ તૈયાર થઈને બેસી ગયા છે। ફાઇનલી અમે જાનમાં પહોંચી ગયા છીએ, અમારા બાના ભત્રીજાની જાન છે। તો ફ્રેન્ડ, ફાઇનલી કાકી પણ આવી ગયા છે જાનમાં। પ્રેક્ટિસ કરવા ગયા હતા એટલે થોડાક લેટ થયા છે અને છોટો પગલો પહેરીને આવી ગયા છે।
તો ફાઇનલી અમે અહીંયા પહોંચી ગયા છીએ અને અંદર અમે એન્ટર થઈએ છીએ. બહુ બધા મેરેજ છે, એક સાથે 4 મેરેજ છે. અહીંયા ઝૂલા કેમ મૂક્યા છે તે બાવ માટે જોઈ રહ્યા છો કે એક સાથે 4 પવનેતર છે. અહીંયા અંકલ એતાંશ ને એનો સ્કૂલનો વિડીયો બતાવે છે. જો આ રહ્યો જો એતાંશ છે આગળ ઊભો છે. તો બર્થડે માં આજ કોઈ બર્થડે હતી ક્લાસમાં? જો એના ક્લાસનો વિડીયો છે. જો એતાંશ આવ્યો, જો આવ્યો, જો તાળી પાડે છે. જો હમણાં અહીંયા બેઠો છે હો આગળ. જો બેઠો, જો અહીંયા બેઠો. જો આનો બર્થડે હતો આજે. હે શું આપ્યું તને ગિફ્ટમાં? બીજું બતાય તો બોટલ ક્યાં છે? ક્યાં મૂકી? અરે વાહ, બતાય મને બતાય. આમ જો એતાંશ સ્કૂલમાં બર્થડે હતો ને ત્યાં આવી બોટલ વેચી. આ કેટલી 5મી 6ઠી બોટલ આવી? હર વખતે બધા બોટલ જ આપે છે. આની સ્કૂલમાં એક સિસ્ટમ બહુ સારી છે. બર્થડે હોય ને ત્યારે આવી બધી ગિફ્ટ આપવાની એકબીજાને ફરજિયાત જ છે કે કોઈ પણ એક વસ્તુ આપવાની તમારે. એમ ચોકલેટો વેચવાની ને આ તે એવું બધું નહીં, ગમે તે ગિફ્ટ આપવાની. ને એતાંશના સ્કૂલમાં તો હમણાં એટલા મસ્ત ડે હોય છે કે યલો ડે, બ્લુ ડે, વ્હાઈટ ડે, પછી રેડ ડે, બધા એવા અલગ અલગ ડે હોય છે. અને પાછું ગ્રીન ડે હોય તો સલાડ લઈ જવાનું, યલો ડે હોય તો યલો ફ્રૂટ લઈ જવાનું, પછી રેડ ડે હોય તો રોઝ લઈ જવાનું, પછી એક દિવસ બ્લુ ડે હતો તો વેફર લઈ જવાની. એવું બધું અલગ અલગ એટલા મસ્ત ફંક્શન હમણાં તો ગોઠવે છે ત્યાં. તો આપણે આગળ સવાલ પૂછેલો કે અંધારામાં કઈ વસ્તુ પેલા સળગાવવામાં આવે, તો એનો સાચો જવાબ આપ્યો છે કલ્પેશભાઈ પાંભરે, દિવાસળી. ઓકે, સવાલ સાંભળ્યો તો આગળનો જૂનો બ્લોગ જોજો. અને એનો સાચો જવાબ આપ્યો છે કલ્પેશભાઈ પાંભરે. થેન્ક યુ. તો આવા કોમેન્ટો કરતા રહેજો અને બીજા નવા પ્રશ્નોનો જવાબ આપતા રહેજો. તો અમને બી એવો આનંદ થાય કે નવા પ્રશ્ન પૂછીએ અને કોમેન્ટો જાણીએ. ચાલો ફ્રેન્ડ, તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો આપણે જે સવાલ પૂછ્યો છે એનો જવાબ કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળના વિડીયો જોતા રહેજો. બાય બાય, ગુડ નાઇટ.